नमस्कार, હું છું માનસી અને બુલેટિનની શરૂઆત કરીએ મોટા સમાચારથી। હવે વાત કરીએ સૌથી પહેલા વિધાનસભાના બજેટ સત્રની। सीएम भूपेन्द्र पटेल की अध्यक्षता में मळशे कैबिनेट की बैठक। कैबिनेट की बैठक में बजेट सत्र की तैयारी अंगे चर्चा थशे। तो युक्रेन में फसायेला जे विद्यार्थी छे तेने वहेली तके मदद मळे ते अंगे पण कैबिनेट की बैठक में चर्चा थशे। गांधीनगर खाते मुख्यमंत्री की अध्यक्षता में कैबिनेट की बैठक मळशे। भूपेन्द्र पटेल की अध्यक्षता में बैठक मळशे जेमां आजथी जे बजेट सत्र शुरू थई रह्युं छे तेनी तैयारी अंगे चर्चा थशे। साथे ज युक्रेन में जे गुजराती विद्यार्थी फसाई गया छे तेमने केवी रीते मदद करी शकाय त्वरित वतन वापसी माटे पण चर्चाओ थशे। तो मारी साथे संवाददाता मयूर माकड़िया जोड़ाई गया छे। जी मयूर, आजे मुख्यमंत्री की अध्यक्षता में कैबिनेट की बैठक मळवानी छे। गुजरात ना घणा बधा विद्यार्थियों युक्रेन माथी परत आवी चुक्या छे, हजु पण अन्य विद्यार्थियों छे जे फसायेला छे ते अंगे पण चर्चा करवामां आवशे ने विधानसभाना बजेट सत्र ने लईने पण। तो शुं विगतो छे? बिल्कुल, तमने जणाई दो के मुख्यमंत्री भूपेन्द्र पटेल की अध्यक्षता में आज कैबिनेट बैठक है ते अब प्रारंभ थशे। आ बैठक नी अंदर मुख्य जो मुद्दाओं की बात करवामां आवे तो वर्ष 2022 नु जे बजेट है ते रजू करवानुं छे। ते उपरांत जो बात करिए तो जे युक्रेन नी अंदर फसायेला गुजराती विद्यार्थीओ है तेमनी स्थिति केवा प्रकारनी छे ने वहेलामां वहेली तके कई रीते तेमने मदद पहोंची रहे अने फरी परत तेमने मादर वतन लावानी जे प्रक्रिया छे ते अंगे केवा प्रकारनी जे कामगीरी छे ते हाथ धरवामां आवेली छे। ते तमाम मुद्दाओ उपर विगतवार चर्चा जे छे ते करवामां आवशे। खास करीने युक्रेननी अंदर जे फसायेला गुजराती विद्यार्थीओ छे तो तेमनुं लिस्ट जे छे ते तैयार करवामां आवेलुं छे। साथे ज जे नंबर छे हेल्पलाइन नंबर ते आपवामां आवेलो छे, ईमेल आईडी आपवामां आवेलुं छे ने तेनी उपर केटली इन्क्वायरी आवेली, केटला विद्यार्थीओनी विगतो आवेली ते तमाम मुद्दा उपर जे चर्चा छे ते करवामां आवशे अने केन्द्र सरकार साथे संकलन करीने आ विद्यार्थीओने परत लावानी जे कामगीरी छे ते हाथ धरवामां आवशे। गुजरातना जे विद्यार्थीओ छे बे लोटनी अंदर गुजरात आवी गयेला छे, ते उपरांत हजु पण अन्य विद्यार्थीओ फसायेला छे तो तेमने पण लावा माटे जे तमाम कार्यवाही छे अने तेनुं फॉलोअप छे ते राज्य सरकार जे लई रहेली छे ते अंगे પણ જે ચર્ચા છે તે કરવામાં આવશે। સાથે જ આજે 2022 નું વર્ષ છે, ચૂંટણીનું વર્ષ છે અને અંદાજપત્ર એ રાજ્ય સરકાર આવતીકાલે રજૂ કરવાની છે। આજથી જે બજેટ સત્ર છે તેનો પ્રારંભ થવાનો છે। અત્યારે આ ફૂલ ગુલાબી જે બજેટ છે તેની જે ચર્ચા છે તે પણ આ કેબિનેટ બેઠક છે તેની અંદર કરવામાં આવશે અને જે બજેટ સત્રની જે તૈયારીઓ અને જે આખરી ઓપ આપી દેવામાં આવેલો છે તે અંગે પણ વિગતવાર ચર્ચા આ કેબિનેટ બેઠકમાં થશે। जी जी मयूर, हवे जे बजेट सत्र आजथी प्रारंभ थवा जई रह्यो छे ते बजेट सत्र मां शुं कामगीरी रहेशे, शुं लागी रह्यो छे आपने? જી બિલકુલ, આજે જે 14મી વિધાનસભાનું જે બજેટ સત્ર છે તેનો પ્રારંભ થવાનો છે। રાજ્યપાલ અના અભિભાષણથી આ જે બજેટ સત્ર છે તેનો પ્રારંભ થશે। રાજ્યપાલનું અભિભાષણ 15 મિનિટનું રહેશે અને આ 15 મિનિટની અંદર રાજ્યપાલ શ્રી દ્વારા આ જે છે રાજ્ય સરકાર દ્વારા જુદી જુદી જે સિદ્ધિઓ પ્રાપ્ત કરવામાં આવેલી છે તે અંગેની જે માહિતી છે તે આ તેમની જે બજેટ સત્ર અની જે અભિભાષણ છે તેની અંદર ઉલ્લેખ કરવામાં આવશે। તે ઉપરાંત જો વાત કરીએ તો કોરોના મહામારી દરમિયાન રાજ્ય સરકાર દ્વારા જે કામગીરી કરવામાં આવેલી તે પણ તેમના અભિભાષણની અંદર સામેલ હશે। સાથે જ જો વાત કરીએ તો રાજ્યપાલશ્રીનું અભિભાષણ પૂર્ણ થયા બાદ જે છે શોકદર્શક ઠરાવો જે છે તે રજૂ કરવામાં આવશે। આ શોકદર્શક ઠરાવોમાં ગુજરાત વિધાનસભાના પૂર્વ જે સદસ્યો રહેલા છે, જે વર્તમાન સદસ્યો પણ હતા, જેઓ સ્વર્ગવાસ જેમનું થયેલું છે, દુઃખદ અવસાન થયેલું છે, તો તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે અને સાથે જ ભારત રત્ન લતા મંગેશકરને પણ આ શોકદર્શક જે ઠરાવ છે તેની અંદર શ્રદ્ધાંજલિ આપવામાં આવશે। તે ઉપરાંત જો વાત કરીએ તો જુદા જુદા બે સુધારા વિધેયકો છે તે રજૂ કરવામાં આવશે।
महसूल मंत्री द्वारा जे छे ते सुधारा विधेयक रजू करवामां आवशे अने साथे ज जे कृषि मंत्री छे तेमना द्वारा पण सुधारा जे विधेयक छे ते रजू करवामां आवशे। आजना दिवसनी जे कामगीरी छे तेनी अंदर जो वात करीए तो राज्यपालना अभिभाषण बाद शोक दर्शक उल्लेख अने त्यारबाद बे सुधारा विधेयक छे तेना ऊपर चर्चा करवामां आवशे अने આવતીકાલે જે છે નાણામંત્રી કનુ દેસાઈ એ પોતાનું જે બજેટ છે તે રજૂ કરશે। જી મયુર, આભાર આપનો। તો આજથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થઈ ગયું છે અને આવતીકાલથી નાણામંત્રી કનુભાઈ દેસાઈ છે જે ગુજરાતના તે બજેટ રજૂ કરશે। તો આજે બપોરે 3 વાગે સીએમ, મંત્રીઓ અને એમએલએ પણ હાજર રહેશે। આજથી ગુજરાત વિધાનસભાનું બજેટ સત્ર શરૂ થશે। મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારનું આ પહેલું બજેટ સત્ર છે, તો નેતા વિપક્ષ બન્યા બાદ સુખરામ રાઠવા પહેલીવાર ગૃહમાં પહોંચશે। રાજ્યપાલ આચાર્ય દેવવ્રતના સંબોધન સાથે વિધાનસભાના બજેટ સત્રની શરૂઆત થશે। બપોરે 12 વાગે રાજ્યપાલના સંબોધન પછી 15 મિનિટના વિરામ બાદ સભાગૃહની બેઠક મળશે, જેમાં રાજ્યપાલના સંબોધન માટેનો આભાર પ્રસ્તાવ રજૂ કરાશે। બાદમાં ભારત રત્ન લતા મંગેશકર તથા વિધાનસભાના દિવંગત સભ્યોને શ્રદ્ધાંજલિ અપાશે। મહેસૂલ મંત્રી રાજેન્દ્ર ત્રિવેદી જમીન પચાવી પાડવા વિરોધી સુધારા વિધેયક રજૂ કરશે, જ્યારે કૃષિ મંત્રી રાઘવજી ગુજરાત ઓર્ગેનિક કૃષિ યુનિવર્સિટી સુધારા વિધેયક રજૂ કરશે। 3 માર્ચે નાણામંત્રી કનુભાઈ દેસાઈ વર્ષ 2022-23નું બજેટ રજૂ કરશે। ચૂંટણીના વર્ષનું બજેટ હોવાથી સમાજના દરેક વર્ગને ખુશ કરવા માટે સરકાર પ્રયાસ કરશે। 31 માર્ચ સુધી ચાલનારા બજેટ સત્રમાં કુલ 26 બેઠક યોજાશે। વિધાનસભામાં બજેટ પર 4 દિવસ ચર્ચા થશે। રાજ્યપાલના સંબોધન પર 3 દિવસ ચર્ચા કરાશે, જ્યારે વિવિધ વિભાગોની પૂરક માંગણીઓ પર 2 દિવસ ચર્ચા થશે। ચૂંટણીનું વર્ષ છે ત્યારે વિપક્ષ આક્રમક રજૂઆતો કરી શકે છે, જેના કારણે સત્ર હંગામેદાર બની શકે છે। કોરોનાથી મૃત્યુ પામેલા પરિવારોને વળતરના મુદ્દે કોંગ્રેસ આક્રમક છે, ઉપરાંત પેપરલી કાંડ, કાયદો અને વ્યવસ્થા સહિતના મુદ્દા ઉઠાવી વિપક્ષ સરકારને ઘેરવા પ્રયાસ કરશે। સરકાર અને વિપક્ષ વચ્ચે સત્ર શરૂ થાય એ પહેલા જ ગૃહની કામગીરીને લઈને કામકાજ સમિતિની બેઠકમાં જ ચકમક જોવા મળી ચૂકી છે। અમારો વિપક્ષ તરીકે પ્રજાના પ્રશ્નોને સરકારના માધ્યમમાં મૂકીને, ગૃહમાં મૂકીને, સરકારના જવાબો માંગીને સરકારને સાચી દિશા બતાવવાનું જે અમારું કામ છે, અને દરેક ક્ષેત્રમાં વિપક્ષમાં એમને જે કિન્નાખોરી કરી છે એ ખુલ્લી પાડવાની જે કામગીરી છે એ અમે ચોક્કસપણે બહાર પાડશું। રાજનીતિ કરવા માટે પ્રયાસી કોંગ્રેસ એ વિધાનસભાને પણ એ રાજનીતિ તરીકે લઈ જાય, મને એવું લાગે છે કે રાજ્યની જનતા એમને 22માં બરાબર જવાબ આપવાના છે, અને 22 પહેલા આ વિધાનસભા બજેટ પહેલા એ કોંગ્રેસે હાર માની લીધી છે। અગાઉ મળેલા 2 દિવસના ટૂંકા વિધાનસભા સત્રમાં કોંગ્રેસે નવા બનેલા મંત્રીઓને ઘેરવાનો પ્રયાસ કર્યો હતો, જો કે હવે તેઓ પણ અનુભવી બની ગયા છે, ત્યારે સત્ર પર સૌની મીટ મંડાયેલી છે। બ્યુરો રિપોર્ટ, ન્યૂઝ 18 ગુજરાતી। ગાંધીનગરમાં વાલ્મીકી સમાજના આંદોલનમાં કોંગ્રેસનો ટેકો છે। કોંગ્રેસના 3 ધારાસભ્યોએ ગાંધીનગરમાં શરૂ કર્યા છે અનશન, તો નૌશાદ સોલંકી, ચંદનજી ઠાકોર અને ઋત્વિક મકવાણા જોડાયા છે। પ્રદેશ કોંગ્રેસ પ્રમુખ જગદીશ ઠાકોર પણ પારણા કરાવશે, તો સફાઈ કામદારોના ન્યાય માટે 48 કલાકનું ઉપવાસ આંદોલન કરવામાં આવી રહ્યું છે। ગાંધીનગર મનપાના 460 કર્મીઓને કાયમી કરવાની માંગ સાથે આંદોલન ચલાવવામાં આવી રહ્યું છે। તો વધુ માહિતી માટે મારી સાથે જોડાઈ ગયા છે પ્રણવ પટેલ જી। પ્રણવ, આજે કર્મીઓ છે તે કર્મીઓની કઈ કઈ માંગ છે? ચોક્કસ માની શકાય કે ગાંધીનગર ખાતે આજે વિધાનસભાનું સત્રનો પહેલો દિવસ, સાથે જ છાવણી વિસ્તાર સેક્ટર 12 છે ત્યાં સફાઈ કર્મચારીઓ છે તે અનશન ઉપર છે, આંદોલન ઉપર છે, કારણ કે તેઓને જે માંગો છે તેને કાયમી કરવાની વાત છે। આ બીજું દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ કે કોંગ્રેસના 3 જે મુખ્ય નેતા, જે ધારાસભ્યો છે, તે અહીં જોવા મળી રહ્યા છે, તેમાં સાથે જ નૌશાદ સોલંકી હોય, ઋત્વિક મકવાણા છે, ચંદનજી ઠાકોર છે, 3 આજે 48 લાખથી તેઓ ઉપવાસ ઉપર બેઠા છે, સાથે જ પ્રદેશના પૂર્વ પ્રમુખ અમિત ચાવડા પણ અહીં ઉપસ્થિત છે। ગાંધીનગરનો આ મુદ્દો છે, વાત કરશું ઋત્વિક મકવાણા સાથે, તેઓ અનશનમાં હતા। ઋત્વિકભાઈ, કયા મુદ્દા સાથે આજે અનશનનો કાર્યક્રમ થઈ રહ્યો છે? વિધાનસભાનું સત્ર છે, એની પહેલા કોંગ્રેસ એક અલગ રણનીતિના ભાગરૂપે રસ્તા ઉપર જોવા મળી રહી છે।
મુખ્ય બે મુદ્દાઓ છે. સૌથી અગત્યનો મુદ્દો છે સફાઈ કામદારો એમના અધિકાર માટે જે લડી રહ્યા છે, એ અધિકાર મળે, કાયમી થાય, પગાર વધારો થાય, એ સેકન્ડ નંબરની વસ્તુ. મૂળ ઇસ્યુ જે છે કે વર્ગ 4ના સફાઈ કામદારો જ્યારે આટલા સમયથી લડી રહ્યા છે અને છતાં સરકાર 66 દિવસે પણ એમને સાંભળવા તૈયાર નથી, તો આ કઈ પ્રકારની સંવેદનશીલતા છે કે 66 દિવસ સુધી એ લોકો અહીંયા ઉપવાસ ઉપર બેઠા છતાં સરકારનો કોઈ પ્રતિનિધિ એમને મળવા ન આવે, એમની વાત ન સાંભળે, એમના પ્રશ્નો શું છે સમજવાનો પ્રયત્ન ન કરે. એક બાજુ એક એજન્સી છે અને એક બાજુ છે આટલા બધા કામદારોના પરિવારો છે, એને માત્ર નાણાકીય રીતે ન જોઈ શકાય, આ લોકોના જીવન ધોરણ અને એમના જીવન મરણનો આજીવિકાનો પ્રશ્ન છે, એને સાંભળવાને બદલે સરકાર એક એજન્સીની તરફેણ કરી રહી છે. તો આ પ્રશ્ન છે સમગ્ર ગુજરાતની તમામ નગરપાલિકાઓનો છે કે એક સાથે લાખો પરિવારોને રોજગાર વિહીન કરી એમને શોષણ કરીને એક એજન્સીને કોન્ટ્રાક્ટ આપીને એની પાસેથી કમિશન લઈ અને આ લોકોની આજીવિકા ઉપર જે પ્રહાર કરવાનો સરકારનો પ્રયાસ છે. મુદ્દો વિધાનસભાના ફ્લોર ઉપર કોંગ્રેસ ઉઠાવશે? બિલકુલ સ્પષ્ટપણે, માત્ર સફાઈ કર્મચારીઓ માટેનો નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર આજે લગભગ 6-7 લાખ જેટલા કર્મચારીઓનું આ પ્રમાણેનું શોષણ થઈ રહ્યું છે. માનીતા લોકોની 2-5 એજન્સીઓ, એમાં એક એજન્સી તો લાખોની સંખ્યામાં કર્મચારીઓ ધરાવે છે. અમને અહીંયાથી રજૂઆત મળી છે કે એ એજન્સીવાળા કોઈ કંઈક સટ્ટામાં બહુ મોટી રકમ હારી ગયા છે, એટલે એ વસૂલ આ લોકો પાસેથી થઈ રહ્યું છે. તો આ બધા મુદ્દાઓ છે વિધાનસભામાં ચોક્કસપણે જશે અને તમામ ક્ષેત્રના જે કરાર આધારિત કર્મચારીઓ છે, આઉટસોર્સિંગ વાળા છે, એ લોકોના મુદ્દાઓ પણ ચોક્કસપણે વિધાનસભામાં ઉઠશે. ચોક્કસ, આ જે રીતે સફાઈ કર્મચારીઓના મુદ્દા છે, જે સમગ્ર ગુજરાતની જે સફાઈ કર્મચારીઓ કામ કરી રહ્યા છે, મને લાખોની સંખ્યામાં કર્મચારીઓ છે, તેઓને કાયમી કરવામાં નથી આવતા. સરકાર દ્વારા જે આઉટસોર્સિંગના નામે, એટલે જે પ્રાઇવેટ એજન્સીઓને કામ આપવામાં આવી રહ્યું છે, તેને લઈને જે શોષણ થઈ રહ્યું છે, આ તે મુદ્દો છે. તેને લઈને સેક્ટર 12ની અંદર જે છાવણી વિસ્તાર છે, ત્યાં છેલ્લા 66 દિવસથી જે કાર્યક્રમ છે તે સફાઈ કર્મચારીઓનો ચાલી રહ્યો છે. 15 દિવસથી પ્રતિક ઉપવાસ કરી રહ્યા છે અને 3 ધારાસભ્યો જે છે 48 કલાકથી અનશન કરી રહ્યા છે. તેથી ચોક્કસ એ બનાય કે આ મુદ્દો છે વિધાનસભા ફ્લોર પણ જોવા મળશે, તો સાથે જ કોંગ્રેસ પણ અલગ અલગ મુદ્દાઓ અને અલગ અલગ સમાજો હોય, વિદ્યાર્થીઓના મુદ્દા હોય છે, જે બેરોજગારીના મુદ્દાઓ છે કે સફાઈ કર્મચારીઓના મુદ્દાઓ છે, ફાર્મરના મુદ્દાઓ છે, આ તમામ મુદ્દે ક્યાંક ને ક્યાંક સરકારને જે વિધાનસભાનું આ બજેટ સત્ર છે તેમાં ઘેરવાનો પ્રયાસ અહીં કરશે. જી પ્રણામ, આભાર આપનો. તો આ દ્રશ્યો મેં આપને ગાંધીનગરથી બતાવી રહ્યા છે કે છેલ્લા 66 દિવસથી સફાઈ કામદારો છે તેઓ આંદોલનમાં છે અને હવે કોંગ્રેસના ધારાસભ્યોએ પણ અમને ટેકો જાહેર કર્યો છે. 460 કર્મીઓની કાયમી કરવાની માંગ છે અને આ જ મુદ્દે કોંગ્રેસ વિધાનસભા સત્રમાં પણ સવાલ ઉઠાવશે. તો આગળ વાત કરીશું અન્ય મહત્વના સમાચારની, તે પહેલા હાલ રોકાઈએ એક બ્રેક માટે. બ્રેક બાદ આપનું સ્વાગત છે. સુરતમાં નશા માટે ઉપયોગમાં લેવાતા પેપર સાથે 2 આરોપી પકડાયા છે. સુરતના પાંડેસરા પોલીસે 2 આરોપીની ધરપકડ કરી છે. ગોગો, કોબ્રા, રોલર, બિયર પેપરનું વેચાણ કરતા હતા. તો લલન યાદવ અને ગોવર્ધન નાયક નામના આરોપીઓ, ગોવર્ધન પંજાબના લુધિયાણાથી પેપર મંગાવતો હતો. પંજાબથી લાવીને આરોપી લલનને વેચવા માટે આ પેપર્સ આપતો હતો. તો પોલીસે 84,000 મુદ્દામાલને જપ્ત કર્યો છે. આ જે પેપર છે તે નશાનો જે કારોબાર છે તેની માટે ઉપયોગમાં લેવાતા હતા. 84,000 મુદ્દામાલ છે પોલીસે કબજે કર્યો છે. સુરતની પાંડેસરા પોલીસે આ કાર્યવાહી કરી છે. તો 2 આરોપીઓની ધરપકડ કરી છે. અમદાવાદના નરોડામાં આત્મહત્યા મામલે ફરિયાદ દાખલ થઈ છે. મંગેતર વિરુદ્ધ આત્મહત્યા માટે દુષ્પ્રેરણાનો ગુનો નોંધાયો છે. વિદેશમાં સેટ થવા 1 કરોડની માંગણી કરતી હતી, તો રૂપિયા નહીં આપે તો સગાઈ તોડવાની ધમકી અપાતી હતી. ફરિયાદ બાદ નરોડા પોલીસ તપાસ કરી રહી છે અત્યારે. તો મંગેતર વિરુદ્ધ જ ફરિયાદ નોંધવામાં આવી છે. નરોડા આત્મહત્યા મામલે ફરિયાદ નોંધાઈ છે. મંગેતર વિરુદ્ધ દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કરાયો છે.
દ્વારકામાં બે સગીરાઓ સાથે દુષ્કર્મની ફરિયાદ સામે આવી. સગીરા સાથે દુષ્કર્મ બાદ નાની બહેન સાથે પણ દુષ્કર્મ કરવામાં આવ્યું હતું. નાની બહેનને છરી બતાવી તેના ઉપર બળાત્કાર ગુજારવામાં આવ્યો. તો એક મોટી બહેન 16 વર્ષની હતી, નાની બહેન 14 વર્ષની હતી. આ બંને સગીરાઓ સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. નિકેશ ચંદુ, પ્રજાપતિ, કારુ આહિર અને મહેશ ચાવડા આ ત્રણ આરોપીઓ છે જેમની સામે આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. બે બહેન ઉપર દુષ્કર્મ ગુજારવાના આક્ષેપ આ ત્રણ આરોપીઓ ઉપર છે. અમદાવાદમાં લોકોને ઠગતા ભૂવાઓથી સાવધાન થઈ જજો. આંબલી ગામમાંથી એક ભૂવો ઝડપાયો છે. વિજ્ઞાન જાથાએ આંબલી ગામમાંથી આ ભૂવાને પકડ્યો છે. લોકોની સમસ્યા દૂર કરવાનું કહીને પૈસા પડાવતો હોવાનો આરોપ છે આ ભૂવા વિરુદ્ધ. તો વિજ્ઞાન જાથાએ ડમી લોકોને ત્યાં મોકલી આ સમગ્ર જે કાવતરું કરતો હતો તેનો પર્દાફાશ કર્યો છે. આંબલી ગામમાં છેલ્લા 6 વર્ષથી નિમેશ ભૂવાનું કામ કરતો હતો. મહિલાઓને કલાકો સુધી બેસાડી રાખતો હોવાનો પણ આરોપ છે. ભૂવાને માફી પત્ર લખવાનું કહીને હવે પછી આવું નહીં કરવાની બાંહેધરી પણ લીધી છે. આંબલી ગામમાંથી આ ભૂવો ઝડપાયો છે. વિજ્ઞાન જાથાએ આંબલી ગામમાંથી ભૂવાને ઝડપી પાડ્યો છે. છેલ્લા 6 વર્ષથી તેવું કરતો હતો, છેતરપિંડી કરતો હતો. મહિલાઓને કલાકો સુધી બેસાડી રાખી તેમની પાસેથી પૈસા પડાવતો હતો. તો પોલીસને આ વાતની જાણ થતાં જ પોલીસે ડમી લોકોને આ ભૂવા પાસે મોકલીને આ ભૂવાનું જે સમગ્ર કાવતરું છે છેતરપિંડી આચરતો હતો તેનો પર્દાફાશ કર્યો છે. પોલીસે આ ભૂવાને પકડી પાડ્યો છે અને ભૂવા પાસે બાંહેધરી પણ લેવડાવી હતી. ભૂવાએ માફી માંગી પત્ર લખ્યો છે અને બાંહેધરી પણ આપી છે કે હવે પછી આવું ક્યારેય નહીં કરું. અમારા ત્યાં કોઈ બી આવ્યું હોય અને કદાચ એનો દુઃખ થયું હોય તો મને માફ કરજો. અત્યારે હવે અત્યારથી બધું બંધ કરી દઈશ, બરોબર. સમાજની અંદર ગુમરાહ ફેલાવતા બંધ થાય, અંધશ્રદ્ધા ફેલાવતા બંધ થાય. આજે એનો અમે સરખેજ પોલીસ સ્ટેશન અને આંબલી પોલીસ સ્ટેશનના પીએસઆઈની મદદથી અમે પર્દાફાશ કરેલો છે. રાજકોટના ધોરાજીમાં પોલીસકર્મી પર હુમલો થયો હતો. રેલવે સ્ટેશન પર ફરજ બજાવતા બે પોલીસકર્મીઓ પર હુમલો થયો. અજાણ્યા શખ્સોએ પોલીસ પર હુમલો કર્યો. ધોરાજી પોલીસના બે કર્મીઓ પર આ હુમલો થયો છે, જેમાં પોલીસકર્મીઓ ઘાયલ થયા છે. જે ઘાયલ છે તેમને હોસ્પિટલમાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યા છે. તો પ્રાથમિક જાણકારી અનુસાર ધોરાજીના રેલવે સ્ટેશન પાસે રહેતા લોકો અને ઝુંપડપટ્ટીમાં રહેતા લોકોને કોઈ બાબતે માથાકૂટ થઈ હતી પોલીસ સાથે અને તે જ બાબતે આ લોકોએ પોલીસ ઉપર હુમલો કર્યો હતો. રાજકોટના જસદણમાં વધુ એક વખત વ્યાજખોરોના ત્રાસથી એક પરિવારનો માળો પીંખાયો હોવાનું સામે આવ્યું. જસદણમાં વ્યાજખોરોના ત્રાસના કારણે પિતા પુત્રએ મોતને વહાલું કરી લીધું હોવાનો બનાવ સામે આવ્યો. મૃતકે આપઘાત પહેલા તેમના ભત્રીજાને ફોનમાં કહ્યું હતું કે આપણા છેલ્લા રામ રામ છે. ત્યારબાદ દવા પી મોતને વહાલું કર્યું. જસદણમાં રહેતા તેમજ હેર સલૂનનો વ્યવસાય કરતા પિતા પુત્રએ ઝેરી દવા ગટગટાવી આપઘાત કરી લેતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી છે. ત્યારે પોલીસની પૂછપરછમાં મૃતકને પરિવારજનો દ્વારા આપઘાત પાછળ વ્યાજખોરો કારણભૂત હોવાનું જણાવ્યું છે. સમગ્ર મામલે જસદણ પોલીસ દ્વારા મૃતકના મોટા ભાઈના દીકરાની ફરિયાદના આધારે વધુ તપાસ શરૂ કરવામાં આવી છે. તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની રેકોર્ડ બ્રેક આવક થઈ છે. સૌરાષ્ટ્રનું સૌથી મોટું ગણાતું ગોંડલ માર્કેટિંગ યાર્ડ આજે ડુંગળીની આવકથી ઉભરાઈ ગયું છે. એક જ દિવસમાં આશરે 2 લાખ કટ્ટા ડુંગળીની આવક થઈ છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડની બંને તરફ 6-6 કિલોમીટર ડુંગળી ભરેલા વાહનોની લાંબી લાઇનો લાગી. ગોંડલ માર્કેટિંગ યાર્ડની બહાર અંદાજે 1500થી વધુ વાહનોની લાંબી લાઇનો લાગી હતી. ડુંગળીનો માલ ભરેલ વાહનની લાંબી કતારો જોવા મળી. ડુંગળીની વધુ આવક થતાં યાર્ડના સત્તાધીશોને ભાડે જમીન રાખવાની ફરજ પડી. તો સૌરાષ્ટ્રભરના 1500 જેટલા ખેડૂતો પોતાનો ડુંગળીનો પાક વેચવા ગોંડલ માર્કેટિંગ યાર્ડ ખાતે પહોંચ્યા હતા. હરાજીમાં ડુંગળીના 20 કિલોના 80-490 સુધીના ભાવ બોલાયા હતા. બનાસકાંઠાના લાખણી તાલુકાના જસરા ગામે 11મા મેગા અશ્વ શોનું આયોજન કરાયું. ગુજરાત સહિત રાજસ્થાનના અશ્વવીરોએ ભાગ લીધો હતો. 4 દિવસથી ચાલી રહેલો આ અશ્વ શો મંગળવારે પૂર્ણ થશે.
રાજ્યના પ્રવાસન વિભાગનું આ આયોજન હતું. રાજસ્થાનથી પણ અશ્વવીરો અહીંયા આવ્યા હતા, અશ્વસવારો અહીંયા આવ્યા હતા અને આ વિવિધ કરતુબો અહીંયા આવીને રજૂ કર્યા હતા. તો ગુજરાત અને રાજસ્થાનના અશ્વસવાર અહીંયા આવ્યા હતા. રાજ્યના પ્રવાસન વિભાગ દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું હતું. તો ઘોડેસવારોએ કેટલાક અનેક કરતબો પણ બતાવ્યા. થયેલી નસલને જાળવી રાખવી એ અમારો ધર્મ છે અને એટલા માટે ઇતિહાસને અમર બનાવનાર અશ્વશક્તિનું સન્માન કરી અમે ગૌરવાન્વિત થયા છીએ. આ સફળતાપૂર્વક આ 11મો મેગા અશ્વસોને અમે સફળતાપૂર્વક સંપન્ન તરફ આજે જઈ રહ્યા છીએ. અથાગ મહેનત અને દ્રઢ સંકલ્પથી કંઈ પણ સંભવ થઈ શકે છે. ન્યૂઝ 18ની પહેલ બાયજૂસના યંગ જીનિયર સીઝન 2માં અમે કેટલાય એવા બાળકોને મળ્યા જેમણે પોતાના દ્રઢ સંકલ્પથી એ કરી બતાવ્યું જે તેમની ઉંમરના બાળકો માટે લગભગ અસંભવ હોય. આજ અમે બાયજૂસ યંગ જીનિયર સીઝન 2ના આ અઠવાડિયાના એપિસોડમાં જોયું. આવો જોઈએ. નમસ્કાર એન્ડ વેલકમ ટુ બાયજૂસ યંગ જીનિયર્સ સીઝન 2. બાયજૂસ યંગ જીનિયર્સ ન્યૂઝ 18 કી એક પહેલ इंडिया को इंडिया के यंग जीनियसेस से मिलवाने की. द वर्ल्ड टर्न्स टू आवर सन टू पावर आवर फ्यूचर. आई एम विनिशा माशंकर. आई एम 15 इयर्स ओल्ड. आई एम द इनोवेटर ऑफ द सोलर आयरन कार्ड. प्लीज वेलकम द फॉर्मर कोच ऑफ द इंडियन मेंस क्रिकेट टीम, एस कमेंटेटर एंड अ मैन हु आई हैव ग्रेट रिस्पेक्ट फॉर, रवि शास्त्री. How are you? Genius? I'm really great. Yeah. Are you Betty? This is Vinisha Umashankar, our young genius. I read her speech, you know, glimpses of it. I saw it when she was there for the COP26. The way she spoke, no stage fright whatsoever. Many, many congratulations. You know what she did there? People keep talking about the future. She brought the future to the present. Fabulous. Thank you so much. And I think that's a really nice way to put that. Bringing the future into the present. हमारे अगले जीनियस बहुत छोटी सी उम्र में बहुत बड़ी जिम्मेदारी संभाले हुए हैं. सितार वादन में सबसे प्रसिद्ध घरानों में से एक जयपुर सेनिया घराने के चश्मचिराग सितार में महारत हासिल कर चुके हैं. अपने घराने की शान बढ़ाते ये हैं दिल्ली से अधीराज चौधरी. मेरा नाम है अधीराज चौधरी और मुझे सितार बजाना बहुत पसंद.